જે જાનકી ફેમિલી શોપ તમારા માટે બિગ સાઈઝની અંદર કોટ સેટ લઈને આવ્યા છે। જો આપણે પ્રિન્ટની વાત કરીએ તો કલર અને પ્રિન્ટ બધા આવી રીતના રહેવાના છે, જે તમે જોઈ શકો છો। અને સાઈઝની જો આપણે વાત કરીએ તો આની અંદર સાઈઝ તમને 3XL, 4XL, 5XL સાઈઝ મળી જવાની છે। અને કપડા ક્વોલિટીની વાત કરીએ તો 22 kg રિયોન કોટન રહેવાનું છે। અને જેમને પણ ઓનલાઈન શોપિંગ કરવાનું હોય તે ફટાફટ સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેમાં મેસેજ કરી દેજો। અને જેમને શોપ વિઝિટ કરવાની હોય તે ફટાફટ શોપ વિઝિટ કરી લેજો। આ સાઈઝની તમારે જો ના જરૂર હોય પણ તમારા ફ્રેન્ડ સર્કલ ગ્રુપની અંદર જેમને પણ આવી સાઈઝની રિક્વાયરમેન્ટ હોય તો એમને આ રીલ્સ ફટાફટ શેર કરી દેજો। બધી જ ડાર્ક કલરની અંદર અને ડાર્ક પ્રિન્ટની અંદર રહેવાનું છે। તો આવું નવું કલેક્શન જોવા માટે અને લેવા માટે ફટાફટ તમે જાનકી ફેમિલી શોપની વિઝિટ કરી લેજો। થેન્ક યુ ગાઈઝ।